નમસ્કાર, હું ખુશ્બુ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો તિલોક સત્તા શો। શિયાળામાં કડકડતી ઠંડીનો અહેસાસ થતો હોય ત્યારે લોકો ઠંડી દૂર કરવા માટે વિવિધ ઉપાયો કરતા હોય છે, પણ ઠંડી દૂર કરવા માટે કોઈ 500-500 ની નોટો તાપણામાં સળગાવી દે કે પછી સોના ચાંદીના દાગીના સળગાવી દે, એવું ક્યારે સાંભળ્યું છે તમે? આ વાત બિલકુલ અશક્ય લાગે તેવી છે, પરંતુ ઉત્તર પ્રદેશમાં એક વ્યક્તિએ ઠંડી દૂર કરવા માટે આવો જ કંઈક ઉપાય કર્યો છે, જેના વિશે સાંભળશો તો તમે આશ્ચર્યચકિત થઈ જશો। આ વ્યક્તિએ ઠંડી ભગાવવા માટે જે કંઈ પણ કર્યું છે તે માન્યમાં ના આવે તેવું છે। મીડિયાના અહેવાલો દ્વારા આ બાબતે જે જાણકારી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે ઉત્તર પ્રદેશના મહોબા જિલ્લામાં એક માનસિક વિકલાંગ વ્યક્તિ ઠંડી દૂર કરવાનો એક અનોખો ઉપાય શોધી લાવ્યો, જે દરેકને અચંબિત કરી મૂકે તેવો છે। વાત કંઈક એવી છે કે મહોબા શહેરના કોતવાલી વિસ્તારના જૂના શાકભાજી માર્કેટમાં એક માનસિક વિકલાંગ વ્યક્તિએ ઠંડીથી બચવા માટે 500-500 ની નોટોને આગમાં સળગાવી દીધી, જે તમે આ તસવીરોમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો। તમને જણાવી દઈએ કે બુંદેલખંડ જેવા વિસ્તારોમાં મોટાભાગે ઘણી જ ગરીબી જોવા મળે છે, એવા સમયે અહીં આ પ્રકારની જે ઘટના સામે આવી છે તેણે લોકોમાં ભારે ચર્ચાઓ જગાવી મૂકી છે। ત્યારે આ સમગ્ર બાબતે આસપાસના સ્વચ્છતા કાર્યકર્તાઓ જે જાણકારી આપી છે તે મુજબ આ વ્યક્તિએ કચરાના ઢગલામાં લાખોની રોકડ, બે એન્ડ્રોઇડ ફોન, સોના ચાંદીના દાગીના અને એક તેજ હથિયાર સળગાવી દીધા છે। ફક્ત 500-500 ની નોટ જ નહીં, પરંતુ આટલું બધું આ વ્યક્તિએ તે તાપણામાં સળગાવી દીધું છે। જોકે આ વ્યક્તિ પહેલેથી જ પાગલ છે અને તે અહીં તહીં ફરતો રહેતો હોય છે, એમ પણ કાર્યકર્તાઓનું કહેવું છે। જોકે આટલું બધું સળગાવી દીધા પછી પણ આ વિકલાંગ વ્યક્તિ હસતો હતો અને એમ કહેતો હતો કે હું શું કરું, મને ઠંડી લાગી તો જે મળ્યું એ બધું સળગાવીને મેં ઠંડીથી છુટકારો મેળવી લીધો। ત્યારે આ મામલે જે વધુ જાણકારી પ્રાપ્ત થઈ છે તે મુજબ ઘટનાની માહિતી મળતા જ પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને તેમણે આ મામલે તપાસ શરૂ કરી દીધી હતી। પોલીસે આ મામલે ઘણા બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરી છે, પરંતુ અહીંયા મુખ્ય સવાલ એ ઊભો થાય છે કે આ પાગલ માણસ પાસે આટલી બધી રોકડ અને દાગીના આવ્યા ક્યાંથી? જોકે હાલમાં તો આ વિચિત્ર ઘટના વિશે પોલીસ અને તંત્ર કંઈ પણ બોલવા માટે તૈયાર નથી। બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું, ધન્યવાદ। તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઇક કરો। વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં।